કચ્છ જિલ્લામાં ચાલતી મધ્યાહન ભોજન યોજના અક્ષય પાત્ર નામની એનજીઓને સોંપવાની દરખાસ્ત જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યા બાદ તેના કારણે કચ્છના 6000 જેટલા મધ્યાહન ભોજન યોજનામાં કામ કરતા કર્મચારીઓની રોજગારી છીનવાઈ જાય તેવો ભય ઊભો થયો છે, જેના વિરોધમાં આજે ભુજ ખાતે મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ દ્વારા એક વિશાળ રેલી કાઢીને જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખાસ કરીને કચ્છ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના એનજીઓને ન સોંપવામાં આવે તેવી માંગ આ કર્મચારી મંડળ દ્વારા કરવામાં આવી હતી. આ કર્મચારીઓના જણાવ્યા મુજબ હાલે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી મોટાભાગે વિધવા ત્યક્તા મહિલાઓ સંભાળી રહી છે, ત્યારે આ પ્રકારે તેમની રોજગારી છીનવાતા તેમના પર દુઃખના વાદળો છવાઈ જશે. મધ્યાહન ભોજન યોજના કર્મચારી મંડળના ગુજરાતના પ્રમુખે આ અંગે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી. આજનો અમારો જે કાર્યક્રમ છે કે કચ્છ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના માન્ય કલેક્ટર સાહેબે એનજીઓને આપવાની દરખાસ્ત કરી છે અને તમામ મામલતદારોને લેટરો લખ્યા છે કે તમે મધ્યાહન ભોજન યોજના અક્ષયપાત્ર નામની એનજીઓને આપવાની દરખાસ્ત મોકલાવો. એટલે આ બાબતે એનજીઓ દાખલ થાય કચ્છ જિલ્લામાં તો લગભગ 6000 કર્મચારીઓ કચ્છ જિલ્લાના સંચાલક રસોઈ મદદની છૂટા થાય. છેલ્લા 32 વર્ષથી આ યોજનામાં સંકળાયેલા કર્મચારીઓ, જેમાં લગભગ મોટાભાગની વિધવા તકતા મહિલા કર્મચારીઓ છે, અને એમની રોજગારી બચાવવા માટે ગુજરાત રાજ્ય મધ્યાહન ભોજન કર્મચારી મહામંડળ આયોજિત આજની મહારેલીનું આયોજન કર્યું છે. અને આ રેલીનો મુખ્ય અમારો ઉદ્દેશ એ છે કે મધ્યાહન ભોજન યોજના કચ્છ જિલ્લામાં એનજીઓને નહીં સોંપવી, કારણ કે તાજેતરમાં રાજ્ય સરકાર સાથે ગુજરાત રાજ્ય મધ્યાહન ભોજન કર્મચારી મહામંડળની એક બેઠક થઈ હતી, સમાધાન થયું હતું. 3 માગણીઓ હતી અમારી: પગાર ધોરણ આપી કાયમી કરવા, બીજું મધ્યાહન ભોજન યોજના એનજીઓને નહીં આપવી, અને ત્રીજું અમારી 58 વર્ષ ઉંમર કરવી. 3 માગણીઓ રાજ્ય સરકારે સ્વીકારી છે, જેમાં રાજ્ય સરકારના મંત્રી માન્ય ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ચેમ્બરમાં, રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબટના સાનિધ્યમાં અમારા મહામંડળના લગભગ 150 કર્મચારીઓ હોદ્દેદારોની સાનિધ્યમાં શિક્ષણ મંત્રીએ 3 માગણીઓ સ્વીકારી લીધી. 3 માગણીઓ સ્વીકારવા છતાં માન્ય કલેક્ટર સાહેબ શ્રી, કચ્છ જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબશ્રીએ મધ્યાહન ભોજન યોજના એનજીઓને આપવાની જે હિલચાલ કરી રહ્યા છે એ સામે અમારો સખત વાંધો છે. અમને અન્યાય થશે, લગભગ 6000 કર્મચારીઓ છૂટા થશે, અને છૂટા ના થાય એ માટે અમે આજની રેલીમાં એક આવેદનપત્ર માન્ય કલેક્ટર સાહેબની સમક્ષ રજૂઆત કરવાના છીએ કે ભૂતકાળની અંદર 25/8/2014 રોજ કચ્છ જિલ્લામાં એનજીઓ દાખલ કરવાની માનનીય એ વખતના કલેક્ટર સાહેબ શ્રી મહેન્દ્રભાઈ પટેલ સાહેબે આ યોજના અટકાવી હતી, એમ આજે અમે ગાંધી સાહેબને વિનંતી કરવાના છીએ કે સાહેબ મધ્યાહન ભોજન યોજના એનજીઓને ના આપતા નકે ભવિષ્યની અંદર અમારા 6000 કર્મચારીઓ છૂટા થશે. તો આ બાબતે ગુજરાતના તમામ તાલુકા જિલ્લામાં ગુજરાત રાજ્ય મધ્યાહન ભોજન કર્મચારી મહામંડળ આયોજિત મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે અમારે રેલીઓ કરવી પડશે. છેલ્લે ગાંધીનગર અને દિલ્હી મુકામે જંતર મંતર આગળ આંદોલન કરી અમારા 6000 કર્મચારીઓને બચાવવા અમે અથાગ પ્રયત્ન કરીશું. એટલે માન્ય કલેક્ટર સાહેબની અમે આજે વિનંતી કરવાના છીએ, અમને લેખિત ખાતરી આપો કે કચ્છ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના અમે એનજીઓને નહીં આપીએ. અમારા માટે એક મૂંઝવતો પ્રશ્ન છે. એક બાજુ મહેસૂલ મંત્રી, શિક્ષણ મંત્રી 3/10/2016 બેઠકમાં એમ કહે છે મધ્યાહન ભોજન યોજના હવે ગુજરાત સરકાર એનજીઓને દાખલ નહીં કરે, તો શા માટે આજે એનજીઓ કચ્છ જિલ્લામાં દાખલ કરવાની માન્ય કલેક્ટર સાહેબ જે પ્રવૃત્તિ કરી એ સામે અમારો વાંધો છે.